બિલીમોરા નગરપાલિકા પ્રમુખ વિપુલાબેન મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને કુલ 14 એજન્ડા દ્વારા બિલીમોરા નગરપાલિકાની ખાસ સભા પાલિકામાં સભાખંડમાં શુક્રવારે સાંજે 4 વાગ્યે રાખવામાં આવી હતી, જેમાં આગામી 2.5 વર્ષ માટે બિલીમોરા પાલિકાની વિવિધ સમિતિના ચેરમેનો અને સભ્યોની વરણી કરવામાં આવી હતી, જેમાં કારોબારી ચેરમેનની નિમણૂક પહેલેથી જ કરાઈ હતી. કારોબારી સમિતિ, જાહેર બાંધકામ સમિતિ, આરોગ્ય સમિતિ, ફાયર સમિતિ, ડ્રેનેજ સમિતિ, શાળા સમિતિ, લાઇટ સમિતિ, ટાઉન પ્લાનિંગ અને સિટી ઇમ્પ્રુવમેન્ટ સમિતિ, સમાજ કલ્યાણ અને સાંસ્કૃતિક સમિતિ, મહેકત સમિતિ અને ગાર્ડન એન્ડ અમ્યુઝમેન્ટ સમિતિ બનાવવામાં આવી હતી. તાજેતરમાં ફાયર અને લાઇટ સમિતિ એક સાથે જ હતી, જે સમિતિને છૂટી પાડી 2 અલગ સમિતિની રચના કરવામાં આવતા આનો સીધો લાભ પાલિકા સભ્યોને મળ્યો હતો. બિલીમોરા નગરપાલિકાની વિવિધ સમિતિઓને પોતાના કાર્યક્ષેત્રમાં આવતા કામો અંગે ખર્ચ કરવા અને જે તે બિલો મંજૂર કરવા અધિકાર આપવા પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બિલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.